કચ્છમાં સતત ચોથા દિવસે વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ, હજુ ચાર દિવસ થંડરસ્ટ્રોમ સાથે વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી. શક્તિપીઠ પાવાગઢમાં શ્રીફળનો વિવાદ વધુ વકર્યો. વર્ષો જૂની પરંપરા ચાલુ રાખવાની માંગ સાથે સ્થાનિક વેપારીઓ, વીએચપી અને બજરંગ દળે મંદિર ટ્રસ્ટીને આપ્યું આવેદન પત્ર. અમદાવાદ કોર્પોરેશનમાં વિપક્ષના દેખાવો, હાટકેશ્વર બ્રિજ કૌભાંડ સહિતના મુદ્દે વિરોધ પ્રદર્શન. મ્યુનિસિપલ કમિશનરે કહ્યું હજુ કેટલાક ટેસ્ટિંગ બાકી, રિપોર્ટ આવશે તે પ્રમાણે કડક નિર્ણય કરીશું. રશિયા અને યુક્રેનના યુદ્ધને આંતરરાષ્ટ્રીય સ્તરે બેકો નબળી પડતા સોનાનો ભાવ પહોંચ્યો 62,000 ને પાર, હજુ પણ ભાવ વધશે તેવી શક્યતા. અમદાવાદના વિશાલામાં એએમટીએસ બસે રિક્ષા કાર સહિત 5 વાહનોને રીધાળ ફેટે, રિક્ષામાં સવાર મુસાફરોને ઈજા થતા હોસ્પિટલ લઈ જવાયા. ત્રેવીસ માર્ચે કોર્ટમાં હાજરી આપવા રાહુલ ગાંધી આવશે સુરત. માનહાનિ કેસમાં હાજરી આપવા આવશે રાહુલ ગાંધી.